શિયાળો આવે ને એટલે આમળાનું જ્યુસ પીવું તો હોય, પરંતુ તુરા લાગતા સ્વાદને કારણે આપણે પીવાનું ટાળીએ, એમાં પછી બાળકોનું તો કહેવું શું. તો આજે આપણે આમળાનું જ્યુસ નવી સામગ્રી ઉમેરી અને વધારે હેલ્ધી અને એકદમ ટેસ્ટફુલ એવું બનાવશું કે બિલકુલ શરબત જેવું લાગે અને પીવાની કોઈ ના જ ના પાડે. નવી રીતે બનતું આમળાનું જ્યુસ બનાવવા માટે અહીં 5 થી 6 આમળા પાણીમાં ધોઈ અને સાફ કરી લીધા છે, જેના ટુકડા કરી લેવા. હવે મિક્સરના જારમાં આમળાના આ ટુકડા કરેલા છે ને તે ઉમેરી દેવાના. તેની સાથે આપણે લઈશું લીલી હળદર. એન્ટીઓક્સિડન્ટ, એન્ટીફંગલ અને એન્ટીસેપ્ટિક ગુણો ધરાવતી લીલી હળદર શિયાળામાં કોઈ પણ રીતે ખાવી જ જોઈએ. તો આમળાના જ્યુસમાં ગુણો વધારવા માટે 1 ઇંચ જેટલો લીલી હળદરના ટુકડા ઉમેરશું. તે જ રીતે અહીં મેં આદું લીધું છે, 1/2 ઇંચ આદુના ટુકડા કરી અને સાથે ઉમેરશું. અને આ જ્યુસને ટેસ્ટી બનાવવા માટે સાથે ફુદીનાના 7 થી 8 પાન પણ ઉમેરવાના. હવે આ જ્યુસને વધારે ટેસ્ટફુલ અને ડાયજેશન માટે ઉત્તમ થાય ને તે માટે 1/4 ટીસ્પૂન સંચળ પાવડર એટલે કે બ્લેક સોલ્ટ અને સાથે 1/4 ટીસ્પૂન મરી પાવડર ઉમેરી સાથે બધું પીસાઈ જાય ને એટલું 1 થી 1.5 કપ પાણી ઉમેરવાનું. હવે જારનું ઢાંકણ ઢાંકી પીસ્યા પછી પીસેલું મિશ્રણ છે ને તે એક મોટા વાસણ ઉપર ગળણી રાખી તેમાં ઉમેરી દઈએ. જારમાં થોડું પાણી મિક્સ કરી અને આ મિશ્રણ પર સાથે ઉમેરી દઈ અને ચલાવતા જઈ જ્યુસ ગાળી લેવાનું છે. નોર્મલી આપણે આમળાનું જ્યુસ છે ને તે ફક્ત આમળાથી જ બનાવતા હોય, જેથી સ્વાદમાં તુરું લાગે, જેથી બધા પીવાની ના પાડે. પરંતુ આ રીતે આજે આપણે આદુ, હળદર અને સાથે મસાલા ઉમેર્યા છે. હજુ આ જ્યુસ વધારે સ્વાદિષ્ટ કરવા માટે એક ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરવાનું બાકી છે, પરંતુ એ પહેલાં બધું મિશ્રણ ગાળ્યા પછી ઉપર રહેલા આદુ, હળદર અને આમળાના રેસા છે ને તેને ફેંકી ના દેતા તેનો ઉપયોગ કરી લઈએ. ના ગળાયેલા આદુ, હળદર અને આમળાના રેસાને આ રીતે એક કિચન નેપકિન પર ફેલાવી અને સૂકવી દેવાના. અને સુકાઈ ગયા પછી કોઈ પણ રેગ્યુલર મુખવાસમાં મિક્સ કરી દો ને તો મુખવાસ વધારે હેલ્ધી અને ટેસ્ટી બનશે. તેની સાથે આમળા, આદુ, હળદરના ગુણો પણ મળશે. બીજી બાજુ ગળાયેલા આમળાના જ્યુસમાં આપણે શરબત જેવો ટેસ્ટ આપવા અને વધારે ગુણકારી બનાવવા માટે મધ લીધું છે. 1 ચમચી મધ લઈ અને તેને જ્યુસમાં ઉમેરી અને મિક્સ કરશું. આ રીતે બનાવેલું આમળાનું જ્યુસ એટલું સ્વાદિષ્ટ બને છે ને કે રોજ સવારે તમે પીવો કે બધાને પીવડાવો, કોઈને ખ્યાલ પણ નહીં આવે કે આ આમળાનું જ્યુસ છે. એટલું ટેસ્ટી, વળી આદુ, હળદર, ફુદીના ઉમેરેલા મસાલા અને મધના કારણે એટલું સ્વાદિષ્ટ અને વધારે હેલ્ધી બને છે, બિલકુલ શરબત જેવું લાગશે. તો આખો શિયાળો આ રીતે આદુ, હળદર, આમળાનું જ્યુસ બનાવી તમે પણ પીજો અને તમારા ફેમિલીમાં બધાને પીવડાવજો અને તેના અદ્ભુત ગુણો જરૂરથી મેળવજો. સાથે જ આમળાનું જ્યુસ બનાવવાની અને પીવાની આ નવી રીત તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કહેજો. અને સાથે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી ફોલો કરજો. અમારી વોટ્સએપ ચેનલ પણ છે, તેને ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.